नमस्कार, लक्ष्य करियर एकेडमी ने डिजिटल माध्यम में आपनु स्वागत है। आ डिजिटल माध्यम थी गुजरातना तमाम पीएसआई एएसआई ना कैंडिडेट माटे अपने सरलता थी कायदो समझाय अने परीक्षा लक्षी जे पूछाय एवं अपने लक्ष्य डिजिटल कोचिंग एप्लिकेशन तथा यूट्यूब चैनल में आ लैक्चरो मुकेला है। एनी साथे साथे अपने डिजिटल एप्लिकेशन में 31 प्रश्नपत्रों मुकेला छे, तो आवता रविवारे छे परीक्षा होय तो तमाम मित्रों आ एप्लिकेशन अने फ्री विडियोज फ्री टेक्स्ट पेपरना लाभ ले एवी बधाने विनंती छे। अने एना माध्यमथी आप सफलता मेळवो अने आपनी सफलतामां लक्ष्य करियर एकेडमीनी टीम सहभागी होय एवी अमारी अपेक्षा छे। आजे जे छेल्लो माइनोर एक्ट एटले माइनोर एक्ट में मोटर व्हीकल एक्ट, एट्रोसिटी, भ्रष्टाचार निवारण अधिनियम, प्रोहिबिशन, आ बदा माइनोर एक्ट अने मेजर एक्ट, आईपीसी सीआरपीसी पुराओ ए पण रेकॉर्डेड विडियो अपनी एप्लिकेशन में है। आमना ए सीवाय घना यूट्यूब में पण लैक्चरो फ्री ऑफ कॉस्ट मुकेला है। तो मित्रों, आज आप मोटर व्हीकल एक्ट विषे बात करवानी छे। मोटर व्हीकल एक्ट 1988 में घड़ाए। 1988 नो आ कायदो समग्र भारत में जम्मू काश्मीर सहित बीजा कायदाओ जारे जम्मू काश्मीर में लागू नहोता पड़ता त्यारे पण आ कायदो छे जम्मू काश्मीर में लागू पड़तो हतो। एटले आ जम्मू काश्मीर सहित लागू पड़तो एवो कायदो छे। अने आ कायदा में 270 कलमो छे। जो कि आ बधी ज कलमो आपणा माटे उपयोगी न होय, तमे कई परीक्षा आपो छो एने रिलेटेड अलग कलमोनुं अगत्यता बदलाती जती होय। धारो कि तमे एसटी कंडक्टरनी परीक्षा आपो छो तो पण मोटर व्हीकल एक्ट आवे छे, तो आमां कंडक्टर लाइसेंस वगैरह एमनी शरतोनो भंग अने सजानी जोगवाईओ पूछाय। अहींया ज्यारे आपणे तमे पीएसआई एएसआई नी परीक्षा आपो छो त्यारे पोलीस रिलेटेड जे कलमो अगत्यनी छे ए कलमो आपणे खास करवा जेवी छे। तो मित्रों, अहींया જોઈશું આપણે 1988 નો કાયદો 14 ઓક્ટોબર 1988 માં ઘડાયો। 1988 નો 59મો અધિનિયમ છે। આ કાયદામાં 14 પ્રકરણ અને 270 કલમ છે। 1/7/1989 થી અમલમાં આવ્યો, એટલે કે સોરી આમાં ભૂલ છે, 7 જાન્યુઆરી, હા બરાબર છે, 1/7/1989 થી સમગ્ર ભારતમાં અમલમાં આવ્યો, ઓલ ઇન્ડિયામાં। એટલે કે આ કાયદો હતો કે જે જમ્મુ કાશ્મીર સહિત લાગુ પડતો હતો એવો કાયદો છે, બરાબર। બાકીના કાયદા જ્યારે 2019થી 31/10/2019થી લાગુ પડ્યા એ સિવાય આ કાયદો શરૂઆતથી લાગુ પડતો હતો એવો કાયદો છે, બરાબર। હવે આ કાયદામાં 14 પ્રકરણ છે, એટલે બધા જ પ્રકરણ કામના નથી। પ્રકરણ નંબર 1 છે ટૂંકી સંજ્ઞા, એટલે કે કાયદાનું નામ હોય, કલમ નંબર 1માં, કલમ નંબર 2માં વ્યાખ્યાઓ હોય। ત્યાર પછી પ્રકરણ 2 છે, 3-28 કલમ સુધી ડ્રાઇવિંગ લાઇસન્સ એની એજ શું હોવી જોઈએ, એની લાયકાતો શું, ગેરલાયકાતો શું, અને કેવા કારણોસર કોઈ ગેરલાયક ઠરાવે તો એની અપીલ ક્યાં કરી શકાય, કેટલા સમયમાં કરી શકાય, કેટલી ઉંમર સુધી વાહનનું લાઇસન્સ રિન્યૂ કરાવવું પડે, જ્યારે વિશિષ્ટ પ્રકારના જે વાહનો હોય એમનું લાઇસન્સ કેટલા વર્ષ માટેનું મળે, આ બધી જોગવાઈઓ છે પ્રકરણ નંબર 2માં છે। એમાંથી ઘણા બધા પ્રશ્નો પૂછાય છે, પ્રકરણ 2 ખાસ અગત્યનું છે। પ્રકરણ 3 છે સ્ટેજ કેરેજ, બે પ્રકારના સ્ટેજ કેરેજ અને કોન્ટ્રાક્ટ કેરેજ બે પ્રકારના આવે છે। સ્ટેજ કેરેજ એટલે એક સ્થળથી બીજા સ્થળ, ભાવનગરથી અમદાવાદ તો સ્ટેજ કેરેજથી, પણ વચ્ચે જે સ્ટોપ લેવાના છે એ બધા છે કોન્ટ્રાક્ટ કેરેજ, સોરી એ સ્ટેજ કેરેજ ગણાશે, અને કોન્ટ્રાક્ટ કેરેજ છે એક સ્થળથી બીજા સ્થળે અને કોન્ટ્રાક્ટ કેરેજ ગણાય। સ્ટેજ એટલે સ્ટેપ, બરાબર, સ્ટેજ કેરેજ એટલે એક સ્થળ વચ્ચે જે બધા સ્ટોપ લેતા જાય એ, એટલે એસટી કંડક્ટર હોય એમણે જે ટિકિટ આપવાની હોય સ્ટેજ કેરેજ આધારે આપવાની હોય છે। પ્રકરણ નંબર 4 મોટર વાહન એટલે કે વ્હીકલનું રજિસ્ટ્રેશન સંબંધિત જોગવાઈઓ છે, રજિસ્ટ્રેશનની જરૂરિયાત સંબંધી છે। પ્રકરણ નંબર 5 છે પરમિટ, પરમિટ એટલે વાહન હાંકવા માટેના જે હેતુઓ છે, કયા હેતુથી કેટલું વજન, કેટલા પેસેન્જર બેસાડીને વાહન ચલાવી શકાશે એ પ્રકરણ નંબર 5માં આપ્યું છે। 6માં આપણે રાજ્યના જે વાહનો છે એસટી એને અંડરટેકિંગને લગતી જોગવાઈઓ છે। 7માં છે મોટર વાહનની બનાવટ અને સજાવટ અને જાળવણી મેન્યુફેક્ચરિંગ,
जो आ कायदा में 100 करोड़ सुधी दंड की जोगवाई है मेन्युफेक्चरर जरा सरकार नियमों ने विरुद्ध प्रकार कोई वाहन बनावे तो 100 करोड़ सुधी दंड अथवा दरेक वाहन दीठ 1 लाख रुपया सुधी दंड की जोगवाई आ कायदा में सौथी वधारे घणी वक्त एवो पण प्रश्न पूछाई जाए कि भाई सौथी वधारे दंड केटलो थई शके तो अहीं मेन्युफेक्चरर जयरे कहीं भंग करे छे एवा संजोगों में 100 करोड़ सुधी दंड थई शके एवी जोगवाई आमां छे। प्रकरण नंबर 8 में ट्राफिक नियंत्रण ने नियमन ए पण खास अगत्यनुं छे कि भाई झड़पथी वधारे नक्की करेली झड़पथी वधारे वाहन चलावुं नहीं ओछुं पण चलावुं नहीं शीर कवच एटले के हेलमेट पहेरवुं आ बधी जोगवाईओ छे प्रकरण नंबर 8 में छे। प्रकरण नंबर 9 छे भारतनी बहार जे वाहनों मोकलवामां आवे छे एना रजिस्ट्रेशन संबंधी जोगवाईओ छे। प्रकरण नंबर 10 में ए रद्द कर्युं छे पण ए लायबिलिटी जवाबदारी रिस्पोन्सिबिलिटी संबंध में हतुं घणा किस्सामां कसूर वगर पण आपणी भूल न होवा छतां पण वळतर चूकवानी जवाबदारी आवी पड़े ए संबंधी बाबतो हती। प्रकरण नंबर 11 में थर्ड पार्टी वीमो कोईपण वाहन भारतना कोईपण रस्ता पर थर्ड पार्टी वीमा वगर चलावी शकाय नहीं एटले थर्ड पार्टी वीमा संबंधित जोगवाईओ छे। प्रकरण नंबर 12 में क्लेम ट्रिब्युनलो एटले के वळतर संबंधी सेशन्स कोर्ट में क्लेम ट्रिब्युनल छे ए चलावामां आवे छे। अने प्रकरण 13 अगत्यनुं छे गुना अने शिक्षा कोई व्यक्ति आवो गुनो करे तो आटली शिक्षा अहीं बे प्रकारे एक तो कोर्ट में जे चालशे एवा केसो छे एक केसो आरटीओ दंड करी शके अथवा पोलीस अने समाधान शुल्क तरीके दंड वसूल करीने एनी रकम आपी शके एटले 3 प्रकारे अहीं दंड थाय अहीं ध्यान आपजो कि 3 प्रकारे अहीं धारो के जेमां कोर्ट में सजा थई शके पण अहीं सजा वधारे वधारे 2 થી 3 वर्षनी होय कोर्ट में जेवा केसों चाली शके एवा केसों होय गुनानी शिक्षा। बीजो प्रकार छे एने आरटीओ में दंड भरवानो थाय अने त्रीजो प्रकार छे पोलीस समाधान शुल्क लईने एने जवा दे एटले के बराबर दंड लईने आपणे जे पावती आपीने जवा दे ए प्रकारना 3 प्रकारमां अहींया गुनाने वर्गीकृत करी शकाय छे मारी दृष्टिए ए जोगवाई छे गुना शिक्षा ने कार्यरीति प्रकरण नंबर 13 में। अने प्रकरण नंबर 14 में प्रकीर्ण जोगवाईओ एटले प्रचूरण जोगवाईओ छे तो मित्रों अहींया 14 प्रकरण छे। प्रकरण नंबर 1 में 1 અને 2 कलम छे। कलम नंबर 1 कायदानुं नाम अने विस्तार एटले के आ केटला एरिया में लागू पड़शे शुरुआत थी लईने जम्मू काश्मीर में लागू पड़तो हतो एवो आ एक पीएसआईना सिलेबस पैकीनो एकमात्र एवो कायदो छे के जे जम्मू काश्मीर सहित शुरुआत थी लागू पड़े छे। कलम नंबर 2 में जुदी जुदी व्याख्याओ आपी छे व्याख्याओ में केटला कया प्रकारनुं वाहन चलावी शकाय केटला पेसेन्जर बेसाड़ी शकाय अथवा तो हेवी लोडेड वाहन क्यूँ कहेवाशे एचजीवी एचपीवी एटले के हेवी पेसेन्जर व्हीकल हेवी गुड्स व्हीकल ए बधा संबंधी जोगो आपणे मेक्सी कैब मोटर कैब अथवा तो गोल्डन हवर स्वर्णिम कलाक એ 2019માં ઉમેરવામાં આવ્યું છે। જ્યારે કોઈ ઈજા પામનારને સમય મર્યાદામાં હોસ્પિટલ લઈ જાય તો પ્રથમ 3 કિસ્સાઓમાં 5000 સુધીનું એમને વળતર આપવામાં આવે છે તો બરાબર અને એમને જે છે એ શુભચિંતક તરીકે જોવામાં આવે છે એટલે કે એમને કોર્ટમાં જવાનું રહેશે નહીં એ સંબંધી જોગવાઈ એટલે કલમ નંબર 2માં 50 કરતાં વધારે વ્યાખ્યાઓ સામાન્ય રીતે 50 જેટલી વ્યાખ્યાઓ છે એ કલમ નંબર 2માં આપવામાં આવી છે। હવે અહીંયા આપણે પ્રકરણ 2 છે કલમ નંબર 3 થી 28 શરૂ થાય છે એમાં અગત્યની જોગવાઈઓ આપણે જોતા જશું। જે ડ્રાઇવિંગ લાયસન્સ અથવા તો રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ હોય કોઈપણ સ્ટેટમાંથી આપ્યું હોય ઓલ ઓવર ઇન્ડિયામાં લાગુ પડશે એટલે કે માન્ય ગણાશે વેલિડિટ ગણાશે એ સંબંધી આ કાયદામાં જોગવાઈ છે। જો કે 2019માં આપણે આના માટેની અલગ પોલિસી લાવવામાં આવી છે આનું NLD એટલે કે નેશનલ ડ્રાઇવિંગ લાયસન્સનું રજિસ્ટર NLDR એક બન્યું છે કે એને જે ડેટા ઓલ ઇન્ડિયામાં અવેલેબલ હોય જોઈ શકાય એ સંબંધી અમુક ઓથોરિટીને RTO અને પોલીસ જોઈ શકે એ સંબંધી જોગવાઈઓ છે। હવે અહીંયા
कलम नंबर 3 અને 4 से बराबर ये खास अगत्यनी है। कलम नंबर 4 से जो आ ड्राइविंग लाइसेंस है ये शेना माटे छे, वाहन चलावा माटेनो अधिकृत व्यक्ति छे ये दर्शावे छे। जारे रजिस्ट्रेशन सर्टी आरसी शू छे, रजिस्ट्रेशन बुक शू छे कि वाहन नो मालिक कोण छे दर्शावे छे, बराबर। वीमा पॉलिसी शू छे, वीमा पॉलिसी बे प्रकारनी होई शके, फूल वीमो अने थर्ड पार्टी वीमो। फूल वीमामां एक्सिडेंट करनार सामेवाळी पार्टी अने बन्नेना वाहनने थयेलुं नुकसान छे वीमा कंपनी भोगवे छे, एनु प्रीमियम हाई वधारे होय छे। ज्यारे थर्ड पार्टी वीमामां आपणने जे वीमो लेनार व्यक्ति छे एने कंई नहीं मळे, पण सामा व्यक्तिने जे कंई नुकसान थाय छे ए मळशे, ए जोगवाय छे। पीयूसी सर्टिफिकेट छे एटले तमारुं वाहन पॉल्यूशन अंडर छे, पीयूसीनुं फूल फॉर्म थाय छे पॉल्यूशन अंडर सर्टिफिकेट, के तमारुं नियत मात्रा करता वधारे प्रदूषण फैलावतुं नथी तमारुं वाहन, ए माटेनुं सर्टिफिकेट छे। परमिट से माटे छे कि भाई तमने वाहन कया हेतु माटे, केटला विस्तार माटे, केटला वजन भरीने चलावा माटेनो अधिकार आप्यो छे ए परमिट दर्शावे छे, बराबर। तो अहींया ए वात आपणे करी। हवे कलम नंबर 3 અને 4, कलम नंबर 3 छे ए खास अगत्यनी एटला माटे छे के भाई ड्राइविंग लाइसेंस, कलम नंबर 3 एवं कहे कि ड्राइविंग लाइसेंस की जरूरियात, एटले के ड्राइविंग लाइसेंस वगर जाहिर स्थले कोई वाहन चलावी शकाशे नहीं। ड्राइविंग लाइसेंस वगर कोई वाहन चलावशे तो कलम नंबर 3 एवं कहे कि ड्राइविंग लाइसेंस होवू जोईए। 130 कलम एवं है कि पोलिस अधिकारी मांगी शके अने जेनी पासे नथी एनी शिक्षा अने दंड की कलम 181 छे, बराबर। आ 3 कलम तमारी एनसी में लागशे ज्यारे तमने कोई मेमो आपे पोलिस अधिकारी, 3 કે તમારી પાસે હોવું જોઈએ, 130 પોલીસ અધિકારી માગે છે, માગી શકે છે, એનો અધિકાર છે, આ તમારી ફરજ છે, આ પોલીસનો અધિકાર છે, અને આ છે સજાની કલમ છે કે તમે લાયસન્સ રજૂ નથી કરી શક્યા પોલીસ સમક્ષ, એટલે એની દંડની જોગવાઈ એ કલમમાં છે। કલમ નંબર 4, આ બે કલમમાંથી વારંવાર પ્રશ્નો પૂછાય છે, તો કલમ 3 છે ડ્રાઇવિંગ લાયસન્સની જરૂરિયાત, કલમ 4 છે ઉંમર દર્શાવે છે, ઉંમર છે કે ભાઈ ગિયરવાળું જ્યારે વાહન હશે ત્યારે 18 વર્ષ, અને ગિયર વગરનું 50 સીસી, આપણે એક્ટિવા ગિયર વગરનું હોય પણ એ 50 સીસી નથી, 110 સીસી છે, ગિયર વગરનું 50 સીસી સુધીનું વાહન છે એ 16 વર્ષથી ઉપરની ઉંમરના વ્યક્તિને આપી શકાય એનું લાયસન્સ, શરૂઆતમાં લર્નિંગ લાયસન્સ આપી શકાય, અને લર્નિંગ લાયસન્સ જ્યારે હોય ત્યારે તમે જાહેર સ્થળે વાહન ચલાવી શકતા નથી, બરાબર। તો એ સંબંધી જોગવાઈ, તો કલમ 3 અને 4, કલમ 3 છે ડ્રાઇવિંગ લાયસન્સની જરૂરિયાત દર્શાવે છે, 4માં ઉંમર દર્શાવી છે કે આટલી ઉંમર સુધીના વ્યક્તિ છે વાહન ચલાવી શકે એ સંબંધી જોગવાઈ છે। કલમ નંબર 5 પણ અગત્યની છે, કલમ નંબર 5 છે એ એવી છે કે ભાઈ તમે 3 અને 4 5 વાહન માલિકને લાગે છે, બરાબર, ક્યારે કે 3 અને 4નું ઉલ્લંઘન થાય। 3 શું છે કે ભાઈ વાહન લાયસન્સ વગરના વ્યક્તિ વાહન ચલાવી શકે નહીં, જો કોઈ માલિક લાયસન્સ વગરનાને અથવા ઓછી ઉંમરના વ્યક્તિને ડ્રાઇવિંગ લાયસન્સ વાહન ચલાવવા આપશે તો, એટલે કે 3 અને 4નું ઉલ્લંઘન કરશે તો કલમ નંબર 5 મુજબ વાહન માલિક શિક્ષાને પાત્ર થશે, એટલે એ કલમ નંબર 5 છે। કલમ નંબર 8માં લર્નિંગ લાયસન્સ, લર્નિંગ લાયસન્સની મુદત છે એ 6 મહિના સુધીની હોય છે, શીખાઉ વ્યક્તિ માટેનું લાયસન્સ, અને જાહેર સ્થળે કેરટેકર સિવાય એટલે કે એમની સાથે શીખવાડનાર વ્યક્તિ સિવાય આ શીખાઉ લાયસન્સવાળો વ્યક્તિ જાહેર સ્થળે વાહન ચલાવી શકે નહીં એ સંબંધી જોગવાઈ છે। કલમ 9 મુજબ છે આપણને લાયસન્સ ઇસ્યુ કરવામાં આવે છે એ સંબંધી જોગવાઈ છે, પણ અમુક કલમો છે એ લીધી નથી। લાયસન્સની ડ્રાઇવિંગ લાયસન્સની ટેસ્ટ, બરાબર, ડ્રાઇવિંગ લાયસન્સની ટેસ્ટ છે એ આપી અને લાયસન્સ ઇસ્યુ કરી શકાય। કોઈ પણ વ્યક્તિ જ્યારે સતત 3 વખત નાપાસ થાય, 1 વખત નાપાસ થાય તો 7 દિવસ પછી આપી શકે, બીજી વખત 3 વખત નાપાસ થાય સતત તો પછી 60 દિવસ બાદ
ત્રીજી એટલે કે ત્રણ વખત નાપાસ થનાર વ્યક્તિ ને ચોથી વખતની ટેસ્ટ 60 દિવસ પછી આપી શકશે એવી જોગવાઈ છે. ડ્રગ એડિક્ટેડ હોય, નશાવાળો વ્યક્તિ હોય કે બીજો વાહન ચોરી કે એવા ગુનાઓ કરતા હોય એવા વ્યક્તિને ડ્રાઇવિંગ લાયસન્સ આપવાની ના પાડી શકે. અને સરકારે અમુક અધિકૃત કરેલ વ્યક્તિ એજન્સી દ્વારા એને માન્યતા આપવામાં આવે ત્યારે એવા વ્યક્તિને ડ્રાઇવિંગ લાયસન્સની ટેસ્ટ આપવાની રહેશે નહીં, એ સંબંધી જોગવાઈ છે. હવે ડ્રાઇવિંગ લાયસન્સની મુદત છે સામાન્ય રીતે જ્યારે ઇસ્યુ થાય ત્યારથી 20 વર્ષ, અથવા ધારો કે કોઈ 35 વર્ષે કઢાવ્યું હોય તો 50 વર્ષે પૂરું થાય. પણ જુદા જુદા હેતુ માટેનું જે હેવી અથવા સ્ફોટક પદાર્થો માટેના હોય છે એ 3-3 વર્ષ અથવા તો 1 વર્ષ સુધીની મુદતના પણ હોઈ શકે છે. અને હવે જે નવા કાયદામાં ઉંમર મર્યાદા રાખી છે કે ભાઈ તમે કઈ ઉંમરે એ લાયસન્સ કઢાવો છો, તો એ પ્રમાણે એની મર્યાદા ઘટતી જશે. અને આગળ જતાં 40 ઉપરથી ઉંમર થાય ત્યારે ફિટનેસ સર્ટિફિકેટ પણ રજૂ કરવું પડે છે, જોડવું પડે છે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવતા સમયે, એ સંબંધી જોગવાઈ છે. ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યૂ કરાવવું, જો જૂના કાયદામાં ડ્રાઇવિંગ લાયસન્સ એક્સપાયર થયાથી 6 મંથ ચાલતું હતું, 2019 થી 2019માં આ કાયદામાં ધરખમ ફેરફારો આવ્યા, સુધારા આવ્યા અને દંડમાં વધારો કરવામાં આવ્યા, અમુક નવી કલમો પણ ઉમેરવામાં આવી, બરાબર. 2019 પછી આ ડ્રાઇવિંગ લાયસન્સ રદ થયા પછીના 1 વર્ષ સુધી વેલિડ ગણાશે એવી જોગવાઈ કરી છે. 1 વર્ષની અંદર નવું લાયસન્સ કઢાવી લેવાનું રહેશે, એટલે કે મુદત પૂરી થઈ ગયા પછીના 1 વર્ષ દરમિયાન પણ એ લાયસન્સ છે કન્ટિન્યુ ચાલુ ગણાશે. કલમ નંબર 19માં ગેરલાયકાતો દર્શાવી છે કે ભાઈ આવા વ્યક્તિ દારૂડિયા હોય, ડ્રગ્સ એડિક્ટેડ હોય, એક્સિડન્ટ કરનાર વારંવાર હોય, એવા વ્યક્તિના છે એ લાયસન્સ ન આપી શકાય. અથવા તો કલમ નંબર 22માં એવા વ્યક્તિના લાયસન્સ રદ કરી શકાય એવી સંબંધિત જોગવાઈઓ છે. ગુનેગાર વ્યક્તિ હોય, ધારો કે પ્રોહિબિશનમાં દારૂ કે એવામાં વાહન ચલાવતો હોય તેને પણ લાયસન્સ એનું આપવાની ના પાડી શકાય. કલમ નંબર 22માં છે કોઈ ફેટલ એક્સિડન્ટ કરે, એટલે કે એક્સિડન્ટમાં માણસનું મૃત્યુ થઈ જાય, અથવા ડ્રંક એન્ડ ડ્રાઈવ નશાની હાલતમાં જ્યારે વાહન ચલાવે છે અને પોલીસ અધિકારી આરટીઓને રિપોર્ટ કરે છે ત્યારે આ લાયસન્સને સસ્પેન્ડ કરી શકાય. સામાન્ય રીતે 6 મહિના કે એટલા સમય માટે એને સસ્પેન્ડ કરવામાં આવતું હોય છે. આ 2019માં ઉમેરાયેલી કલમ છે કે NRDL નેશનલ રજિસ્ટર ફોર ડ્રાઇવિંગ લાયસન્સ, આ ડ્રાઇવિંગ લાયસન્સનો ડેટા છે નેશનલ લેવલે, એટલે કે ગુજરાતનું લાયસન્સ હોય તો આનો ડેટા બિહાર કે કેરાલામાં પણ મળી શકે ઓથોરિટીને, એ સંબંધી આ NRDL છે એની જોગવાઈ કરવામાં આવી છે. તો રાષ્ટ્રીય રજિસ્ટર બનશે એ સંબંધી જોગવાઈ છે. હવે અહીંયા કલમ નંબર 39માં વાહનની નોંધણી રજિસ્ટ્રેશન વગરનું કોઈપણ વાહન રોડ ઉપર ચલાવી શકાય નહીં, સિવાય કે જે શોરૂમનું વ્હીકલ હોય એમને રજિસ્ટ્રેશન બાકી હોય તો એ ચલાવી શકે, એમની સાથે એમને શોરૂમનું વ્હીકલ છે એના આધાર પુરાવા રાખવા પડે. જ્યારે કોઈ વ્યક્તિ નવું વાહન ખરીદે છે ત્યારે ટેમ્પરરી રજિસ્ટ્રેશન નંબર આવે છે, ફાઇનલ રજિસ્ટ્રેશન નંબર ન આવે ત્યાં સુધી ટેમ્પરરી રજિસ્ટ્રેશન નંબર દરેક વ્યક્તિએ લગાવવો જરૂરી છે. ઘણા મોટા ભાગે લખાવતા નથી, એપ્લાય ફોર રજિસ્ટ્રેશન એવું લખે છે, ઇનવેલિડ છે, ગેરકાયદેસર છે, બરાબર. દરેક શોરૂમને 3-4-5 ટેમ્પરરી રજિસ્ટ્રેશન નંબર આપ્યા હોય છે, એ જ્યાં સુધી એ વાહન નવું હોય અને ફાઇનલ નંબર એટલે કે આરટીઓ તરફથી નંબર ન મળે ત્યાં સુધી એ શોરૂમનો ટેમ્પરરી નંબર જે હોય રજિસ્ટ્રેશન નંબર એ દરેક વાહને લગાડવાનો જરૂરી છે, કમ્પલસરી છે, બરાબર. અને નવું વાહનને સામાન્ય રીતે 1000 કિલોમીટર અથવા તો 1 માસની અંદર છે એ કમ્પલસરી રજિસ્ટ્રેશન કરાવવું પડે, બરાબર. જ્યારે સ્પેશિયલ નંબર લેવાનો હોય ત્યારે ટેક્સ છે એ પણ 1 મહિનાની અંદર ભરીને ટેમ્પરરી નંબરથી વાહન ચલાવી શકાય, એ સંબંધિત જોગવાઈઓ છે. જો અહીંયા કામ ચલાવ રજિસ્ટ્રેશન અને ટેમ્પરરી રજિસ્ટ્રેશન છે એ સંબંધી જોગવાઈ છે.
એટલે કે કોઈ પણ વાહન રજિસ્ટ્રેશન વગરનું ચલાવી શકાશે નહીં, કાં તો કાયમી રજિસ્ટ્રેશન હશે અથવા તો નવું હોય તો ટેમ્પરરી રજિસ્ટ્રેશન, આ બેમાંથી એક કમ્પલસરી હોવું જરૂરી છે એ સંબંધી જોગવાઈ છે. ના વાંધા પ્રમાણપત્રો જ્યારે નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ વાહન માલિક જ્યારે બદલાય છે ત્યારે જે જૂનો માલિક છે, વેચનાર વ્યક્તિ છે જેના નામે આરસી બુકમાં નોંધણી છે, એ વ્યક્તિનું ના વાંધા પ્રમાણપત્ર નામ ટ્રાન્સફર સમયે હોવું જરૂરી છે કે ભાઈ મને આ વાહન આ વ્યક્તિના નામે કરવામાં આવે તો મને વાંધો નથી, એવું નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ 48માં જોગવાય છે. પરમિટની જરૂરિયાત હેવી પેસેન્જર વ્હીકલ અથવા હેવી ગોડ્સ વ્હીકલ વગેરે છે, આપણે મોટરસાઇકલ વગેરે માટે પરમિટની કોઈ જરૂરિયાત નથી, પણ આવા જે વાહનો છે એને આરટીઓ અથવા તો રાજ્ય સરકારે અધિકૃત કરેલ અધિકારી પાસેથી પરમિટ નથી મળી ત્યાં સુધી એ વાહન વાપરી શકાશે નહીં જાહેર સ્થળે, ખાસ આકસ્મિક સંજોગો સિવાય. ધારો કે ભૂકંપ આવ્યો હોય તો પરમિટ વગરનું વાહન ચલાવી શકાય, ફાયર બ્રિગેડ માટે મળદાઓને લઈ જવા માટે, મૃતદેહોને લઈ જવા માટે, આવી પરિસ્થિતિ સિવાય અથવા એમ્બ્યુલન્સ એવી પરિસ્થિતિ સિવાયના જે વાહનો છે પરમિટ વગર ચલાવી શકાશે નહીં. એટલે કે આપદા સમયે ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ અને મૃતદેહો વગેરેને લઈ જતા વાહન સિવાયના જે તમામ વાહનો છે, ગુડ્સ વ્હીકલ ને પેસેન્જર વ્હીકલ, એમણે પરમિટ હોવી કમ્પલસરી છે. બરાબર, તો એ પરમિટનો ભંગ કરશે તો શિક્ષા છે આ કલમની, કાયદાની કલમ 192 મુજબ છે. બરાબર, હવે 66A છે, નેશનલ ટ્રાન્સપોર્ટ પોલિસી, એટલે કે આ 2019માં રાષ્ટ્રીય જે પરિવહન નીતિ છે એ અંતર્ગત નવા જે સુધારાઓ કરવામાં આવ્યા છે કે ભાઈ વાહન છે એની પરમિટ કેટલા સમય માટે આપી શકાશે, કેટલા વર્ષ પછી એ વાહનને સ્ક્રેપમાં મોકલી દેવાનું રહેશે, એ અને સ્ક્રેપમાં મોકલે તો એની કેટલી રકમ મળવી જોઈએ, આ બધી જોગવાઈઓ દિશાનિર્દેશો છે એ કેન્દ્ર સરકારે તૈયાર કર્યા છે. આ હેતુ માટે આમ તો કાયદા કેન્દ્ર સરકાર જ ઘડી શકે. કલમ નંબર 87માં ટેમ્પરરી પરમિટ છે, ભાઈ અમુક વાહન છે એ કાયમી ચલાવવાનું નથી પણ એકાદ મહિનો કોઈ જગ્યાએ મેળો કે ઉત્સવ છે એવા સંજોગોમાં, મેળા કે સંમેલનમાં ચલાવવા માટે વાહનની ટેમ્પરરી પરમિટ છે કલમ 87 મુજબ મેળવી શકાય. જો આપણે દરેક કલમ નથી લીધી પણ અગત્યની આઈએમપી અને પૂછાઈ શકે એવી કલમો છે એની આપણે ચર્ચા કરતા જઈએ છીએ. બરાબર, હવે કોઈ વાહનને જ્યારે બીજા રાજ્યમાં લઈ જવું હોય ત્યારે એ રાજ્યની પણ પરમિટ મેળવવી પડે, એક કરતાં વધારે રાજ્યોમાં, ચાર કરતાં વધારે રાજ્યોમાં જ્યારે વાહન ચલાવવું હોય ત્યારે નેશનલ પરમિટ કઢાવવી પડે. પણ આકસ્મિક સંજોગોમાં ધારો કે ગુજરાત રાજ્યનું વાહન હોય મધ્યપ્રદેશ કે મહારાષ્ટ્રમાં 16 કિલોમીટર સુધી વગર પરમિટે જઈ શકશે, ત્યાં જઈને એમનું કોઈ નજીકનું કામ હોય તો એ જઈ શકે, 16 કિલોમીટર સુધી જવા માટે પરમિટની જરૂરિયાત નથી એ સંબંધી જોગવાઈ છે. હવે જે આવે છે વચ્ચેની કલમો આપણે ડ્રોપ કરી છે, આ બધી કલમો હવે જે આવે છે ખૂબ અગત્યની છે. કલમ નંબર 112માં છે વાહનની, એટલે અહીંયા પ્રકરણ નંબર 8ની કલમો શરૂ થઈ ગઈ છે. વાહનની ઝડપની મર્યાદા ઓછી અને વધુ બંને નક્કી કરી શકાય, વધુમાં વધુ ધારો કે ઘણી જગ્યાએ લિમિટ આપી હોય 40 કિલોમીટર, 20 કિલોમીટર, 60 કિલોમીટર, એનાથી વધારે વાહન ચલાવશે તો પણ આ 112નું ઉલ્લંઘન કર્યું કહેવાશે અને એની સજાની કલમ સામાન્ય રીતે 177 છે. 177 ઘણા બધા ગુનાની સજાની કલમો છે, કોઈ પણ પ્રકારે ઘણી બધી બાબતો 177માં સમાવિષ્ટ છે. 177 છે વાંદરીપાના જેવી કલમ છે જ્યાં બીજી કોઈ કલમ ન લાગે તો 177 લાગશે. ઓછામાં ઓછી ઝડપ જ્યારે નેશનલ હાઈવે હોય એવા જે હાઈવે વગેરેમાં ઓછામાં ઓછી ઝડપ પણ નક્કી કરી હોય કે ભાઈ ઓછામાં ઓછી તમે 60ની સ્પીડે ચલાવી શકશો, એનાથી ઓછું ચલાવતો હોય તો પણ આ દિશાનિર્દેશનો ભંગ કર્યો ગણાશે એ સંબંધી જોગવાઈ છે. 113 છે વજન અને વપરાશની મર્યાદા, જ્યારે માલવાહક છે તો કેટલા ટન સુધી એ માલવાહકનું ખાલી વજન કેટલું છે ટ્રકનું,
અને એમાં વધારાનો લોડ કેટલો ભરી શકાય આ બંને મર્યાદા હોય છે અને પોલીસ અધિકારી છે આ વાહનને જે દિશામાં જતું હોય એ દિશામાં 20 કિલોમીટર અથવા તો વિરુદ્ધની દિશામાં છે એ 10 કિલોમીટર સુધી એનો વજન કરાવવા માટે લઈ જઈ શકે જ્યારે એને શંકા લાગે કે ભાઈ આમાં જે ઓવરલોડેડ છે જેટલી કેપેસિટી છે એના કરતાં વધારે વજન ભરેલું છે તો આ બધાની શિક્ષાની કલમો છે આગળ પછી આવશે વાહનનું વજન કરાવવાની સત્તા જો આપણે 113 મુજબ પોલીસ અધિકારીને લાગે છે કે ભાઈ આમાં ઉલ્લંઘન થાય છે તો વાહનનું વજન કરાવવાની સત્તા છે એ 114માં છે 115માં છે કે ભાઈ સલામતી માટે વાહનના ઉપયોગ ઉપર નિયંત્રણ ઘણી વખત અમુક પુલ વગેરે એવા સ્થિતિમાં હોય કે ત્યાંથી વાહન ચાલશે તો એ પુલ તૂટી જાય ખતરો હોય અથવા કે બીજું નુકસાન થયું હોય તો અમુક વર્ગના વાહન ત્યાંથી ચલાવવા નહીં એવો પણ નિયંત્રણ મૂકી શકે આરટીઓ અધિકારી અથવા રાજ્ય સરકાર એ સંબંધી જોગવાઈ છે 116માં એસપી દરજ્જાના અધિકારીને ટ્રાફિકની નિશાનીઓ ઊભી કરાવી શકશે જ્યાં કંઈ વધારે એક્સિડન્ટ થતા હોય ટર્નિંગ હોય એ માટે આપણે આવી નિશાનીઓ છે ઊભી કરાવી શકે અને ઘણી વખત ઓલરેડી નિશાનીઓ લગાડી છે પણ એના આગળ કોઈ જાહેરાતના હોર્ડિંગ્સ અને બોર્ડ આવી ગયા છે તો એ પણ દૂર કરાવવાની સત્તા છે એસપી કક્ષાના અધિકારીને મળશે તો અહીંયા જિલ્લામાં એસપી કક્ષાના અધિકારી હોય એ કમિશનરેટ વિસ્તારમાં ડીસીપી એમને પણ એ સત્તાઓ ઓટોમેટિક પ્રાપ્ત થશે બરાબર હવે 117 છે કે ભાઈ વાહનને પાર્કિંગ કરવાની સત્તા છે પાર્કિંગ કરવાના સ્થળો પોલીસ અધિકારી અને સ્થાનિક સત્તા મંડળ એટલે કે મ્યુનિસિપાલિટી હોય મ્યુનિસિપાલિટી કોર્પોરેશન હોય આ મળીને જે નોટિફાઈડ કરશે કે ભાઈ આ એરિયામાં આ અહીંયા જગ્યા છે પાર્કિંગ થઈ શકે અને જરૂરિયાત છે તો પાર્કિંગની જગ્યાઓ છે એ પોલીસ અધિકારી સ્થાનિક સત્તા મંડળ સાથે ડિસ્કસ કરીને નોટિફાઈ કરશે અને એ જાહેર કરશે પાર્કિંગના સ્થળો એવી જોગવાઈ 117માં છે બરાબર હવે 119 કોઈ વાહન ચાલકને યુનિફોર્મધારી જે પોલીસ અધિકારી જે દિશા નિર્દેશ આપે છે વાહન ઊભું રાખવા માટે કહે છે કે બીજા કોઈ આદેશોનું ભંગ કરે છે કોઈ વનવેમાં વાહન ચલાવે છે સિગ્નલનો ભંગ કરીને વાહન ચલાવે છે તો એ આદેશોનું પાલન કરવું જોઈએ પાલન નથી કરતા તો એની શિક્ષાની જોગવાઈ પ્રકરણ નંબર 13માં આવશે કેટલી શિક્ષા થશે પ્રકરણ 13માં હશે મિત્રો તો એ અડચણ દૂર કરાવવાની હવે જ્યારે આપણે વાહન કોઈ જગ્યાએ ગેરકાયદેસર પાર્ક કરીને જતા રહ્યા છીએ તો એ વાહન ટોઈંગ કરી લેવામાં આવે છે જેને કારણે વાહન ટ્રાફિકને અડચણ થાય એવું હોય ઘણા બધા લોકો કંઈક ને કંઈક ખરીદી કરવા જતા હોય બજારમાં વાહન મૂકી દે જેને કારણે ટ્રાફિકને અડચણ થાય તો આવું વાહન ટોઈંગ થાય છે મોટર વ્હીકલ એક્ટની કલમ 122 અને એની શિક્ષાની કલમ 177 છે બરાબર તો અડચણરૂપ રીતે પાર્ક કરેલું વાહન છે એ ટોઈંગ કરવાનું જોગવાઈ 122 મુજબ છે હા 124 છે આ એસટીને સંબંધિત ગુનાઓ છે એસટી બસમાં વગર ટિકિટે મુસાફરી કરે એટલે પેસેન્જર કરાવે એટલે આપણે જે ટિકિટ માસ્ટર હોય ટિકિટ કંડક્ટર એમની શિક્ષાની જોગવાઈ 178માં છે અહીંયા મુસાફરી કરવી નહીં કે કરાવવી નહીં એ સંબંધી જોગવાઈ છે હવે બરાબર 128 છે એ 3 સવારી એટલે કે વાહન ચાલક પોતાના સિવાય એક કરતાં વધારે વ્યક્તિને બેસાડી શકે નહીં એટલે પોતે એક અને બીજો એક એટલે 2 સવારી વાહન ચલાવી શકે 3 સવારી ચલાવે છે ત્યારે કલમ 128 અને આની સાથે પણ 177 લાગશે બરાબર આ એક જ કલમ અત્યારે 100 રૂપિયા દંડને પાત્ર છે બાકી બધી 300 અથવા 500 1000 રૂપિયા દંડને પાત્ર છે પાછળ બેઠેલ વ્યક્તિઓને હેલ્મેટ પણ હોવા જરૂરી છે એ સંબંધી જોગવાઈઓ છે હવે 129 છે શિરકવચ ટોપો
રક્ષણાત્મક ટોપો વાહન ચાલકે પહેરવો જોઈશે. જો આનો ભંગ કરે છે તો 129 177 બરાબર. હેલ્મેટ પહેરવું, હેલ્મેટ કમ્પલસરી છે. ISI માર્કાવાળું ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ઇન્સ્ટ્રુમેન્ટ બરાબર, એવું હેલ્મેટ દરેક વ્યક્તિએ હોવું જરૂરી છે. 4 વર્ષ કરતાં વધારે ઉંમરનું બાળક હોય તો એમને પણ હેલ્મેટ પહેરાવવું જરૂરી છે. પણ જે શીખ વ્યક્તિ છે, પાઘડી પહેરી છે, એવા વ્યક્તિઓને છે આમાંથી મુક્તિ આપવામાં આવી છે હેલ્મેટમાંથી બરાબર. બાકીના દરેક વ્યક્તિઓ છે એ હેલ્મેટ પહેરવું જોઈશે એવી જોગવાઈ છે. ડ્રાઇવિંગ લાઇસન્સ અથવા તો RC બુક પોલીસ અધિકારી જ્યારે જણાવે ત્યારે ડ્રાઇવિંગ લાઇસન્સ કે RC બુક છે એ રજૂ કરવાની ફરજ, એટલે કે ડોક્યુમેન્ટ રજૂ કરવાની ફરજ. આ 130માં પોલીસ અધિકારી ડોક્યુમેન્ટ માગી શકે બરાબર, રજૂ કરવા જણાવશે કે ભાઈ તમારે ડ્રાઇવિંગ લાઇસન્સ આપો, RC બુક આપો, વીમા પોલિસી આપો, PUC સર્ટિફિકેટ હોય તો આપો, ગુડ્સ વ્હીકલ હોય તો પરમિટ આપો. આ બધું જે માગવા માટેની જે જોગવાઈ છે અને રજૂ કરવાની ફરજ છે એ કલમ 130માં આપવામાં આવી છે. અહીંયા કલમ નંબર 130માં. 132માં કેટલાક કિસ્સાઓમાં વાહન ઊભું રાખવાની ફરજ, ડ્રાઈવરની ફરજ, જો જ્યારે પોલીસ અધિકારી જણાવે અથવા તો કોઈ એક્સિડન્ટ થયું હોય, કોઈ પશુ ભયભીત થયું હોય, આવા સંજોગોમાં ડ્રાઈવરે વાહન ઊભું રાખવું જોઈશે, થોભાવવું જોઈશે. અને એ ડ્રાઈવરની ફરજ છે એ કલમ 132માં. જો એ ફરજનું ઉલ્લંઘન કરે છે તો 134 177 લાગશે બરાબર. ગણવેશધારી જે યુનિફોર્મમાં હાજર પોલીસ અધિકારી છે વાહન ઊભું રાખવા માટે ફરમાવશે ત્યારે દરેક વ્યક્તિએ છે વાહન ઊભું રાખવાની એમની કમ્પલસરી ફરજ રહેશે. હવે ડ્રાઈવર અને કંડક્ટરના નામ પોલીસ પૂછશે તો નામ આપવાની પણ ડ્રાઈવર અને કંડક્ટરની ફરજ રહેશે. કોઈ પણ વાહન હોય, ST બસ હોય કે બીજા કોઈ પણ જે પ્રાઇવેટ વાહનો હોય, એમણે ડ્રાઈવર ક્લીનર વગેરેની જે માહિતી આપવાની હોય બરાબર, એ માહિતી આપવાની ફરજ છે. અને 134 છે, જ્યારે અકસ્માત થાય તો જેના વાહનથી એક્સિડન્ટ થયો હોય એની બે ફરજ અહીંયા 134માં નક્કી કરવામાં આવી છે કે ભાઈ ઈજા પામનાર વ્યક્તિને એઝ સૂન એઝ પોસિબલ એટલે કે વહેલી તકે હોસ્પિટલ લઈ જવો, સારવાર એમની શરૂ કરાવવી. અને બીજું છે પોલીસને 24 કલાકની અંદરમાં જાણ કરવી, 24 કલાકમાં જાણ કરવી. આ બે ફરજો છે બરાબર. ઈજાગ્રસ્તને વહેલી તકે લઈ જવો અને પોલીસને જાણ કરવાની 24 કલાકમાં. એટલે જ્યારે કોઈ વાહન ચાલક છે એ એક્સિડન્ટ કરીને ભાગી જાય છે ત્યારે 134 લાગે છે, કારણ કે એમણે આ કૃત્ય કર્યું નથી. એક્સિડન્ટ કરીને ભાગી જાય છે તો ઈજાગ્રસ્ત વ્યક્તિને સારવારમાં લઈ ગયો નથી અને પોલીસને જાણ કરી નથી તો આ કલમ અને એની સાથે 174 184 છે ભયજનક રીતે વાહન ચલાવવા માટેની કલમ છે. 134 એ છે ઉમદા સહાયક. સામાન્ય રીતે આ 2019માં ઉમેરી છે. એક્સિડન્ટ થાય એટલે લોકો જોવા ભેગા થાય છે, પણ જ્યારે પોલીસ પૂછે છે ત્યારે કોઈ નામ જણાવતા નથી અથવા તો એને હોસ્પિટલ લઈ જતા નથી કે ભાઈ આપણે આમાં ક્યાં પડવું, કોર્ટમાં જવાનું થશે, પોલીસ સ્ટેશન જવાનું થશે. તો એને કારણે લોકો ઈજા પામનારને હોસ્પિટલ સુધી લઈ જતા નહોતા, પોલીસને માહિતી આપતા નહોતા. તો અહીંયા જોગવાઈ કરી છે 2019થી કે કોઈ વ્યક્તિ ઈજા પામનાર વ્યક્તિને હોસ્પિટલ પહોંચાડશે ગોલ્ડન હવર્સમાં, જે પહેલાં શરૂઆતના સ્વર્ણિમ કલાકમાં, તો એની સારવાર થઈ જાય અને માણસ બચવાના પૂરી શક્યતાઓ છે તો એમને 5,000 રૂપિયા છે સરકાર તરફથી ભેટ સ્વરૂપે, ઇનામ સ્વરૂપે આપવામાં આવશે અને 3 વખત સુધી. અધરવાઇઝ તો કોઈક લોકો બિઝનેસ બનાવી દે ને ખાડા ખોદીને કે ભાઈ અહીં કોઈ પડે એટલે હોસ્પિટલ લઈ જઈએ. એટલે પ્રથમ 3 વખત માટે એમને 5,000 છે એ ઇનામ સ્વરૂપે આપવામાં આવે છે. અને એવા વ્યક્તિને ફરજિયાત કોર્ટમાં જવાની જરૂર પડશે નહીં, એ સંબંધી જોગવાઈઓ અહીંયા છે બરાબર. ઉમદા સહાયક એ સારા વ્યક્તિ માટેની છે બરાબર. 136 છે ભાઈ, એક્સિડન્ટમાં જે વાહન સંડોવાયેલું છે એની યાંત્રિક તપાસણી, જ્યારે કોઈ ફેટલ એક્સિડન્ટ થાય છે ત્યારે એની યાંત્રિક તપાસણી છે, તપાસ કરનાર PSI પોલીસ અધિકારી યાંત્રિક તપાસણી કરાવશે અને
એમાં કોઈ આ અકસ્માત ડ્રાઈવરને કારણે થયો છે કે રોડમાં કોઈ ટર્નિંગ એવા છે એના કારણે થયો છે અથવા તો વાહનમાં કોઈ યાંત્રિક મિસ્ટેક છે આ કારણે અકસ્માત થયો છે, આ બધું જાણવા માટે યાંત્રિક તપાસણી છે એમની કરવાની હોય છે તો એ યાંત્રિક તપાસણી અંગેની જોગવાઈ 136માં છે. હવે થર્ડ પાર્ટી વીમા સંબંધી જોગવાઈ છે, કલમ નંબર 146 એવું કહે છે કે ભાઈ થર્ડ પાર્ટી વીમા વગરનું કોઈપણ વાહન જાહેર સ્થળે ચલાવી શકાશે નહીં. બરાબર, એટલે કમ્પલસરી છે, ફૂલ વીમો ન લે તો ચાલશે પણ થર્ડ પાર્ટી વીમો દરેક વાહનને હોવો જરૂરી છે. થર્ડ પાર્ટી વીમા વગર કોઈ વાહન ચલાવી શકાય નહીં, તો એ થર્ડ પાર્ટી વીમા સંબંધિત છે. હવે જે કલમો આવે છે એ ખાસ કરીને શિક્ષાની કલમો, બરાબર, શિક્ષાની કલમો જોતા પહેલાં છે, આપણે એક મિનિટ પાણી પી લઉં. કલમ નંબર 177 છે, ખૂબ અગત્યની. જ્યાં કોઈ બીજી કલમ ન યુઝ થાય ત્યાં 177 કમ્પલસરી યુઝ થશે. બરાબર, જો કે અહીંયા પ્રથમ ગુના માટે 100 અને બીજા ગુના માટે 300, પણ આ 2019માં ઉમેરી દીધા, આમાં દંડને સજામાં વધારો કરવામાં આવ્યો છે. પ્રથમ વખતના ગુના માટે 500 અને બીજી વખતના ગુના માટે કેન્દ્ર સરકારે 1500 કર્યા છે, રાજ્ય સરકારે 1000 કર્યા છે. જો અહીંયા વિસંગતતા તમને જોવામાં મળશે, કેન્દ્ર સરકારનું જાહેરનામું પહેલા ગુના માટે 500 અને બીજા ગુના માટે 1500 છે, પણ એની સામે રાજ્ય સરકારે બીજા ગુના માટે 1000 રૂપિયા દંડની જોગવાઈ કરી છે. અહીંયા કઈ કઈ બાબતોનો ભંગ લાગે છે કે ભાઈ પાર્કિંગના નિયમોનો ભંગ કરે, આરસી બુક પીયુસી કે ડ્રાઇવિંગ લાઇસન્સ રજૂ ન કરે, અથવા જો ડિજિલોકરમાં છે એ રજૂ કર્યું જ ગણાશે, પીયુસી સર્ટિફિકેટ રજૂ ન કરે, ફૂટબોર્ડ ઉપર પેસેન્જરને મુસાફરી કરાવે, અથવા તો ડ્રાઈવર સિવાયના વધારાના વાહનોને કેબિનમાં બેસાડે, પબ્લિક વાહનમાં ધૂમ્રપાન કરે તો પણ 177 લાગશે, પબ્લિકમાં લોકો સાથે ગેરવર્તન કરે તો પણ 177 લાગશે, બસ સ્ટોપ ઉપર છે વાહન ઊભું ના રાખે ડ્રાઈવર તો પણ 177 લાગશે, પરમિટ વગર છે વાહન ઉપર કોઈ બેનરો વગેરે લગાડે, જાહેરાતો કે જેને એવી કોઈ પરમિશન આરટીઓ અધિકારીને ન મેળવી હોય તો પણ 177 લાગશે, પ્રાણીને કોઈ વાહનમાં લઈ જાય પરમિશન વગર તો પણ 177 લાગશે, વધારે ભાડું વસૂલ કરે તો પણ 177 લાગશે. બરાબર, માલના વાહનમાં આવશ્યક માહિતી ન દર્શાવવી કે માલવાહક જ્યારે વાહન છે ત્યારે એમાં કોન્ટેક નંબર અને વગેરે દર્શાવવાનું હોય છે, આવું નથી લખ્યું છે ટ્રકની કે ટેમ્પોની સાઈડમાં તો પણ 177 લાગશે. બ્લેક ફિલ્મ છે આજકાલ ફેશન છે તો પણ 177 લાગે છે, અથવા કાચ ઉપર મીટર બંધ હોય તો પણ 177 લાગશે. અને આ સિવાય જે કોઈ મોટર વ્હીકલ એક્ટમાં સ્પેસિફાઈ ન કરેલી હોય એ બધા જ માટે 177 લાગશે, એટલે 177 જનરલ કલમ છે, ક્યાંય પણ લાગી શકે. જ્યારે પોલીસ અધિકારીને ખબર ન હોય તો 177 લખી નાખે, એટલે કે કોઈ પણ મોટર વ્હીકલનો તમે રૂલ્સ તોડ્યો છે, નિયમનો ભંગ કર્યો છે, એ મુજબ પ્રથમ ગુના માટે 500 અને બીજા ગુના માટે 1500, પણ રાજ્ય સરકારે બીજા ગુના માટે 1000 રૂપિયા દંડની જોગવાઈ કરી છે. મિત્રો, બરાબર, અહીંયા જે લખ્યા છે એ જૂનો દંડ છે, આપણે અહીંયા 178 છે એ એસટી બસ વગેરેમાં મુસાફરી કરે એ મુસાફર અને કંડક્ટરને લાગે છે, ઘણી વખત કંડક્ટર પણ ટિકિટ ન આપે તો એમણે 178 મુજબ નો ગુનો કર્યો ગણાશે. તો અહીંયા ડ્રાઈવર અથવા તો કંડક્ટર અથવા તો મુસાફર છે ટિકિટ ન લે એ સંબંધી જોગવાઈ છે. 179 કોઈ પોલીસ અધિકારીના આદેશોનું ઉલ્લંઘન કરે અથવા ખોટી માહિતી આપે તો એની શિક્ષાની કલમ છે 179, બરાબર, 1 મહિના સુધીની કેદ અને 2000 રૂપિયા સુધીનો દંડ છે, 2000 સુધીનો દંડની જોગવાઈ છે. ખોટી માહિતી આપવી અથવા તો પોલીસ અધિકારીના આદેશોનું ઉલ્લંઘન કરવું. હવે 180 પણ ખાસ અગત્યની છે કે કલમ 3-4નો ભંગ. કલમ 3 શું છે કે વાહન લાયસન્સ હોવું જોઈએ, તો વગર લાયસન્સવાળો વ્યક્તિ વાહન ચલાવે છે તો એમણે કલમ 180નું ઉલ્લંઘન કર્યું ગણાશે. 4 છે કે ભાઈ ઉંમર ઓછી હોય અને વાહન ચલાવે છે તો એવા સંજોગોમાં
અહીંયા બંનેને વાહન ચલાવવાની પરવાનગી આપે એમણે કલમ નંબર 5 મુજબ ભંગ કર્યો કહેવાશે 3 મહિનાની કેદ અને 5000 સુધીનો દંડ થઈ શકે 3 મહિનાની કેદ અને 5000 સુધીનો દંડ થઈ શકે પણ અહીંયા સમાધાન શુલ્ક સ્વરૂપે જે લેવામાં આવે છે પોલીસ અધિકારી સમાધાન શુલ્ક સ્વરૂપે અહીંયા છે એ 1000 રૂપિયા સુધીનો દંડ અથવા તો અમુક બાબતોમાં 2000 સુધીનો દંડ લઈ શકે છે બરાબર એટલે 180 છે એ ટુ વ્હીલર માટે 2000 અને અન્ય વાહનો માટે 3000 દંડની જોગવાઈ છે 180માં બરાબર તો એ સમાધાન શુલ્કની જોગવાઈ છે 181 વગર લાયસન્સ અથવા એટલે 80 છે એ વાહન માલિકને લાગે છે અને 181 છે એ વાહન લઈને જે નીકળ્યો છે એવા વ્યક્તિ ઉપર એપ્લાય થાય છે 181 બરાબર તો 180 વાહન માલિક માટે અને 181 છે એ ચાલકને લાગે પડે એવી કલમ છે હવે 182 છે ડ્રાઇવિંગ લાયસન્સને લગતા કોઈ ગુના કરશે એટલે કે જે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે લાયક ન હોય અગાઉ રિજેક્ટ કર્યો હોય એ વ્યક્તિ બીજી વખત અરજી કરે તો 10000 સુધીનો દંડને પાત્ર છે અને 1 મહિના સુધીની કેદને પાત્ર છે બરાબર 3 મહિના સુધીની કેદને પાત્ર છે પણ કન્ડક્ટર લાયસન્સ હશે તો 1 મહિના સુધીની કેદને પાત્ર છે બરાબર અગાઉ રિજેક્ટ કર્યો હોય એના ઉપર પાબંદી પ્રતિબંધ મૂક્યો હોય એવા વ્યક્તિ ખોટી માહિતી ભરીને બીજી વખત ડ્રાઇવિંગ લાયસન્સ માટે એપ્લાય થશે તો 3 મહિનાની કેદ અને 10000 સુધીનો દંડને પાત્ર છે 183 આપણે કલમ 112નું ઉલ્લંઘન કે ભાઈ જે ઝડપ મર્યાદા હવે ઝડપ મર્યાદા માટે પોલીસને સ્પીડ ગન આપવામાં આવી છે કે ભાઈ એ સ્પીડ માપી શકે છે કે તમે કેટલી સ્પીડથી વાહન ચલાવો છો તો એ ઝડપ મર્યાદાનું ઉલ્લંઘન કરશે તો એની શિક્ષાની કલમ છે 183માં છે અહીંયા છે 183માં સજા છે 2-4000 રૂપિયા સુધીનો દંડની જોગ એટલે કે લાઇટ વ્હીકલ માટે 1-2000 અને હેવી વ્હીકલ માટે 2-4000 સુધીનો દંડને પાત્ર છે 184 અગત્યની એટલા માટે છે ભયજનક રીતે વાહન ચલાવવું ડેન્જરિયસ કોઈ જે કાવા લગાવી વાહન ચલાવતો હોય કાવા મારતો હોય ઓવર સ્પીડે વાહન ચલાવતો હોય તો એની શિક્ષાની કલમ છે 184 1-5000 સુધીનો દંડ છે અને બીજી વખત માટે 10000 સુધીનો દંડ અને 6 મહિના 1 વર્ષની કેદ છે પણ ઓછામાં ઓછી 6 મહિના સુધીની કેદ એટલે 184 ખાસ અગત્યની છે ચાલુ મોબાઈલે વાહન ચલાવતા હોય તો પણ 184 એપ્લાય થાય ડેન્જરિયસ ભયજનક રીતે વાહન ચલાવવું બરાબર તો એ ખાસ અગત્યની છે એક્સિડન્ટમાં પણ દરેક કેસમાં 177-184 લગાવવામાં આવે છે 34 પણ લાગશે વાહન ચાલક જ્યારે એક્સિડન્ટ કરીને ભાગી જાય ત્યારે બરાબર કઈ રીતે ગોઠવી છે નશાયુક્ત વાહન ડ્રંક એન્ડ ડ્રાઈવ 185 છે બરાબર આની સાથે પ્રોહિબિશન એક્ટની કલમ 66(1)(b) પણ લાગશે 66(1)(b) આનું ઉલ્લંઘન કર્યું સરકારે હમણાં તાજેતરમાં જ એક પરિપત્ર બહાર પાડ્યો છે બરાબર કારણ કે આ નોન એનસી કલમ હતી એટલે એફઆઈઆર દાખલ કરવા માટે એફઆઈઆર દાખલ થઈ શકે એટલા માટે આની સાથે પ્રોહિબિશન કલમ 66(1)(b) લાગશે ડ્રંક એન્ડ ડ્રાઈવ એટલે નશાની હાલતમાં કોઈ વાહન ચલાવે છે તો એ વ્યક્તિની ધરપકડ કરી શકાય એવી જોગવાઈ આ કલમમાં છે પોલીસને આના ટાર્ગેટ વાઇઝ કેસ પણ આપવામાં આવતા હોય આટલા કેસો કરવાના રહેશે જ્યારે કોઈ તહેવારો કે વગેરે આવતું હોય ચૂંટણી આવતી હોય એવા સંજોગોમાં 192 કોઈ નોંધણી વગરનું કે પરમિટ વગરનું વાહન ચલાવે ફેન્સી નંબર પ્લેટ લગાડે અથવા તો ફિટનેસ કે સર્ટિફિકેટ વગરનું વાહન ચલાવે જેમ માણસની ફિટનેસ કરાવવાની હોય એમ વાહનની પણ દર વર્ષે ફિટનેસ કરાવવાની હોય છે તો ફિટનેસ વગર છે વાહન ચલાવે તો પણ એ શિક્ષાની કલમ છે ફિટનેસ સર્ટિફિકેટ વગર ચલાવવું એ શિક્ષાની કલમ છે 194 અને એની પેટા કલમો જુદી જુદી જે છે 192 ખાસ કરીને પરમિટ ભંગ માટેની છે એટલે 194 છે કે ભાઈ જે લિમિટેડ પેસેન્જર હોય એનાથી વધારે જ્યારે પેસેન્જર ભરશે
त्यारे 194 ए छे, 194 ए छे वधारे पेसेन्जर माटे, सीट बेल्ट नथी बांध्यो तो 194 बी छे એ કાર વગેરેમાં સીટ બેલ્ટ ન બાંધ્યો હોય ત્યારે, હેલ્મેટ ન પહેર્યો હોય ત્યારે 194 સી લાગશે, હેલ્મેટ પહેર્યા વગર વાહન ચલાવે છે અથવા તો 3 સવારી વાહન ચલાવશે ત્યારે સી લાગશે અને હેલ્મેટ માટે ડી લાગશે. સીમાં 194 સી 3 સવારી વાહન ચલાવશે તો એવા સંજોગોમાં છે એ આ કલમો એની પેટા કલમો લાગશે. તો 194 એ વધારે સંખ્યામાં પેસેન્જર બહેરે, બી છે એ સીટ બેલ્ટ ન બાંધે, સી છે એ 3 સવારી ચલાવે, ડી છે એ હેલ્મેટ વગર વાહન ચલાવે, 194 ઈ છે કે એમ્બ્યુલન્સ વ્હીકલ છે, એમ્બ્યુલન્સ વાહન છે અને તમે કોઈ લોકો સાઈડ ન આપે બરાબર, તો એવા સંજોગોમાં ઇમરજન્સી વાહનને પસાર ન થવા દેવા બદલ 10,000 દંડ અને 6 માસની કેદની સજાની જોગવાઈ છે. 194 એફ છે, મ્યુઝિકલ હોર્ન, એર હોર્ન એફ છે, મ્યુઝિકલ હોર્ન અથવા સાયલેન્સર, જે એવું કર્કશવાળું સાયલેન્સર હોય તો એફ લાગશે બરાબર. તો આ બધી કલમો 2019માં ઉમેરાયેલી કલમો છે બરાબર. 194 એ વધારે માત્રામાં પેસેન્જર બેહારવા, બી સીટ બેલ્ટ ન બાંધવો, સી છે 3 સવારી, ડી છે હેલ્મેટ વગર, ઈ છે એમ્બ્યુલન્સને રસ્તો ન આપવો, એફ છે હોર્ન અથવા તો સાયલેન્સર વગેરે આવું કર્કશવાળું રાખવું એના સંબંધી છે. 203 છે, કોઈ નશાની જ્યારે આપણે કલમ 185નો કેસ કરીએ છીએ તો શંકા હોય એનું શ્વાસ પરીક્ષણ કસોટી, તો દરેક વ્યક્તિ આપણે હવે તો બ્રેથ એનેલાઇઝર આવા સાધનો પોલીસ પાસે આવી ગયા છે એટલે એની ટેસ્ટિંગ કરાવી શકે, બ્રેથ એનેલાઇઝરથી ટેસ્ટ કરે એટલે ખ્યાલ આવી જશે. બ્રેથ એટલે શ્વાસનું એને એનાલાઇઝર થાય, જો એમાં રેડ બતાવે તો એ નશાની હાલતમાં હોય. તો એવા સંજોગોમાં એમની શ્વાસ પરીક્ષણ કસોટી 203માં છે. 206માં છે, પોલીસ અધિકારી કોઈ વાહનને ડિટેન કરવા યોગ્ય લાગે મેમો આપે છે ત્યારે ઘણી વખત વાહન રાખવાને બદલે આરસી બુક અથવા તો એનું ડ્રાઇવિંગ લાઇસન્સ ઓરિજિનલ કબજે લઈ શકે કે જેથી વ્યક્તિ એ દંડ ભરીને પછી મુક્ત કરાવી શકે. અમદાવાદ જેવા સિટીમાં 1 કરોડ કરતાં વધારે જનસંખ્યા હોય ત્યાં એકનો એક વ્યક્તિ 2-5 વર્ષ સુધી પાછો ન પણ મળે એવું પણ થતું હોય તો એની આરસી બુક કબજે લઈ લેવામાં આવે અને દંડ ભર્યા પછી એની આરસી બુક મુક્ત કરી શકાય, એ પોલીસ સ્ટેશન આવીને આરસી બુક છોડાવી જાય. તો એ સંબંધી અને 207માં પરમિટ કે આરસી બુક વગરનું જે વાહન છે એ પોલીસ અધિકારી ડિટેન કરી શકે બરાબર. એમની પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ નથી, ઓરિજિનલ ડોક્યુમેન્ટ નથી કે કલમ 3-4 એટલે કે ડ્રાઇવિંગ લાઇસન્સનું ઉલ્લંઘન કરીને વાહન ચલાવે છે, રજિસ્ટ્રેશન વગરનું વાહન ચલાવે છે, પરમિટ વગરનું વાહન ચલાવે છે અથવા પોલીસ અધિકારી જ્યારે પરમિટ માગે છે ત્યારે એમની પાસે પરમિટ નથી, એવા સંજોગોમાં આ વાહન ડિટેન કરી શકે અને ડિટેન કર્યા પછી એ વ્યક્તિ આરટીઓમાં જ્યારે દંડ ભરીને આવે ત્યારે આનું વાહન મુક્ત થઈ શકે એવી જોગવાઈ છે. તો મિત્રો, અહીંયા આપણે આ બધી અગત્યની કલમો જોઈ, હવે અહીંયા શિક્ષાની જે કલમો છે એની આપણે વાત કરીએ. સજા અને દંડની કલમ, ડ્રાઇવિંગ લાઇસન્સ વગર વાહન ચલાવે છે તો એને ભંગ કર્યો છે કલમ 3નો, દંડની કલમ 181 બરાબર. 18 વર્ષથી નાની ઉંમર હોય તો એમણે કલમ નંબર 4નો ભંગ કર્યો છે અને 181 સજાની કલમ છે. પોતાનું વાહન વાહન માલિક છે એ એવા વ્યક્તિને ચલાવવા આપે છે જેને ડ્રાઇવિંગ લાઇસન્સ નથી અથવા ઉંમર નથી, તો 5-181. અન્ય વાહન ચલાવવાનું ડ્રાઇવિંગ લાઇસન્સ રજૂ કરીએ તો ધારો કે આપણી પાસે વાહન ચલાવવાનું છે મોટરસાઇકલ અથવા તો LMV છે અને હેવી વ્હીકલ ચલાવતા હોઈએ તો આ કલમનું ઉલ્લંઘન કર્યું ગણાશે. પોતાનું લાઇસન્સ બીજા વ્યક્તિને વાપરવા આપે તો 6-177. ડ્રાઇવિંગ લાઇસન્સ રિન્યૂ કરાવેલ ન હોય તો 15-177. નવું વાહન 1 માસ બાદ પાસિંગ
કર્યા વગર ચલાવે, એટલે કે નવું વાહન હોય 1000 કિલોમીટર અથવા 1 માસની અંદર પાસિંગ કરાવવું જરૂરી છે ત્યાં સુધી ટેમ્પરરી પરમિટથી ચાલી શકે, તો 39192 એટલે પરમિટનું ઉલ્લંઘન છે. નંબર પ્લેટનો કોઈ ગુનો કરે તો 41 ની સાથે 177 છે, આપણે પેટા કલમને ધ્યાનમાં નથી લેતા. બીજા રાજ્યનું વાહન 12 માસથી આપણે ગુજરાતમાં હોય અને વાહન અહીંનું ટ્રાન્સફર ન કરાવે તો 47177 પરમિટ ન હોય છતાં પેસેન્જરને બેહાડે તો 61192 એટલે દંડની કલમ 192 છે. વાહનમાં જે 7 ફૂટથી વધારે ઊંચી હાઇટથી ભર્યું હોય પરમિશન વગર તો પણ 66192 બરાબર. કોન્ટ્રાક્ટ કેરેજનો ભંગ કરે છે તો 74192 આ બધી સજાની કલમો છે બરાબર. વધુ ઝડપે વાહન ચલાવે છે તો 112 183. ઓવરલોડ ભરેલ વાહન ચલાવે કે ભાઈ વજનનો ભંગ કરે છે તો 113 194 2. ટ્રાફિક સિગ્નલે વાહન ઊભું ન રાખે તો 119 177 બરાબર. વાહન ઊભું રાખવાનું કે ઇન્ડિકેટર ન બતાવે બરાબર, ઇન્ડિકેટર ન બતાવે તો 121 177. અડચણરૂપ જગ્યાએ વાહન પાર્કિંગ કર્યું હોય તો 122 177. છાપરા ઉપર કોઈને બેસાડેલા હોય તો 123 177. ટ્રાફિકમાં અડચણરૂપ રીતે વ્યક્તિને કોઈ બેસાડે તો 125 177 લાગશે. વાહનને જાહેર સ્થળે ચાલુ સ્થિતિમાં રાખે હેન્ડબ્રેક માર્યા વગર તો 126 177 લાગે બરાબર. 3 સવારી વાહન ચલાવે છે તો 128 177 લાગશે. હેલ્મેટ વગર એટલે કે હેલ્મેટ ન પહેર્યો તો 129. હેલ્મેટ વગર વ્યક્તિને પાછળ બેહારે છે તો એ પણ 129 177. અસલ ડ્રાઇવિંગ લાઇસન્સ સાથે ન રાખે તો 130 177. વાહનના દસ્તાવેજો ન રાખે તો પણ 130 177 બરાબર. વાહન રોકવાનું કહેવા છતાં વાહન ન રોકે તો 131 187. વીમા વગરનું વાહન ચલાવશે તો 146 196. ઓટો રિક્ષામાં જમણી સાઈડમાં એન્ટ્રી પ્લેટ ન હોય તો 177 ખાલી લાગશે. અને ભયજનક રીતે વાહન ચલાવે તો 184 અને દંડની કલમ 177. આ બધી કલમ નશો કરીને વાહન ચલાવશે તો 185 કલમ લાગશે મિત્રો બરાબર. માનસિક કે શારીરિક રીતે સક્ષમ ન હોય વ્યક્તિ વાહન ચલાવે તો 186. વાહનની સ્પીડથી વધારે રેસલિંગ કરે, રેસિંગથી વાહન ચલાવે તો 189 છે. ધુમાડો કાઢતું વાહન ચલાવે છે તો 190 177 છે. અધિકાર વગર બીજાનું વાહન ચલાવવું એટલે કે પરમિશન વગર કોઈનું વાહન ચલાવવા માટે લઈ લેવું તો 197 177. ઊભેલા વાહનમાં છેડા કરે એટલે એની બ્રેક વગેરે એમાં ફેરફાર કરે છેડા કરે તો 198. ટ્રાફિકમાં ભંગાર ભરેલ વાહન કે અડચણરૂપ રીતે વાહન ઊભું રાખે તો 201. સીટબેલ્ટ વગરનું વાહન ચલાવે તો 138 177 છે બરાબર. વાહનના દસ્તાવેજો કબજે લેવાની સત્તા PSIને કલમ 206. PSIને ઉપરના દરજ્જાના અધિકારીને અને વાહન ડિટેન કરવાનો જે અધિકાર છે પણ PSI અને ઉપરના દરજ્જાના, એટલે કે તમે જ્યારે PSI બનશો ત્યારે બીજાના વાહન ડિટેન કરી શકશો. કંડક્ટર લાઇસન્સ રજૂ ન કરે તો પણ 130 177 છે. માલિક લાઇસન્સ તથા વાહન ચાલક સરનામું ન આપે તો 133 177 છે. ઈજાગ્રસ્ત વ્યક્તિને સારવારમાં ન લઈ જાય કે પોલીસને જાણ ન કરે તો 134 છે. થર્ડ પાર્ટી વીમો ન લે તો 146 177 છે. વીમાનું પ્રમાણપત્ર રજૂ ન કરે તો 159 છે બરાબર. જે ધ્વનિ પ્રદૂષણવાળું કે પર્યાવરણને નુકસાન કરે એવું વાહન ચલાવે તો 190 છે. અને વાહન વ્યવહારને રૂકાવટ કરે તો 201 કલમ છે મિત્રો બરાબર. તો અને આ કાયદામાં જે ઉલ્લંઘન કરે છે અને વગર વોરંટે ધરપકડ કરવાનો અધિકાર મોટર વ્હીકલ એક્ટની કલમ 202 મુજબ છે. તો મિત્રો આપણે મોટર વ્હીકલ એક્ટની અગત્યની કલમો જોઈ, એના અગત્યને
जे शिक्षात्मक कार्यवाही थाय आमांथी सामान्य रीते पूछात होय छे। आपणे आ बधा विडियो तमे जोईने छेल्ले आपणे ज्यारे पेपर निकळे ज्यारे कम्पेरिजन करजो, मोस्टली पेपरनी जे जोगवाईओ छे आपणे अहींया चर्चा करी छे एमांथी हशे। आ आपणने मटेरियल तमने जे विडियो लोको जोवे छे एमने आपणी लक्ष डिजिटल एप्लिकेशन जेनी लिंक डिस्क्रिप्शनमां मूकेली छे એમાં પીએસઆઈ માટે ટૂંક સમય માટેનો ફ્રી કોર્સ મૂક્યો છે, એમાં જઈને વિડીયો જોઈ શકશો, ટેસ્ટ આપી શકશો અને કાયદામાં સારા એવા માર્ક લાવો લક્ષ કરિયર એકેડેમીની સાથે, અને આપની સફળતામાં લક્ષ કરિયર એકેડેમી સહયોગી હોય, આપની સફળતાનો યશ લક્ષ કરિયર એકેડેમીને પણ મળે એવી અમે અપેક્ષા રાખીએ છીએ। અને જે મિત્રોને ફાયદો થયો હોય એ મિત્રો રિઝલ્ટ આવ્યાથી આ સંસ્થાને આભાર વ્યક્ત કરે એવી પણ અમે અપેક્ષા રાખીએ છીએ। જય હિન્દ મિત્રો, આવનાર સમયમાં બીજા એક નવા વિડીયો સાથે મળશું, ત્યાં સુધી જય હિન્દ।